હેલો ફ્રેન્ડ્સ, ધીસ ઇઝ નિધિ મોદી એન્ડ વેલકમ ટુ માય ચેનલ ધ રેસીપી જાર. આજની આપણી રેસીપી છે ઇઝી અને ક્વિક એવા ચોકલેટ મોદક. તો ચાલો શરૂ કરીએ આપણી આજની રેસીપી. તો ચાલો સૌથી પહેલાં મોદક માટેનું ફિલિંગ રેડી કરી લઈએ. તેના માટે મેં અહીં એક બાઉલમાં 2 ટેબલસ્પૂન રોસ્ટેડ ચોપ બદામ એડ કરી છે. ત્યારબાદ તેમાં 2 ટેબલસ્પૂન રોસ્ટેડ કાજુ એડ કર્યા છે. ત્યારબાદ તેમાં 2 ટેબલસ્પૂન ડ્રાય કોકોનટ એડ કર્યું છે. ત્યારબાદ મેં અહીં ડાર્ક અને વ્હાઇટ ચોકલેટ ચિપ્સ એડ કરી છે, જે ઓપ્શનલ છે. હવે અહીં બાઇન્ડિંગ માટે 1 ટેબલસ્પૂન કન્ડેન્સ મિલ્ક એડ કરવાનું છે. ત્યારબાદ આ બધાને બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીં મેં હોમમેડ કન્ડેન્સ મિલ્કનો યુઝ કર્યો છે, જેની રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. હવે આ મિક્સચરમાંથી નાના નાના બોલ રેડી કરી દેવાના છે. અહીં બોલની સાઇઝ તમે જોઈ શકો છો એ પ્રમાણેની જ રાખવાની છે. બહુ મોટી સાઇઝના બોલ રેડી નથી કરવાના. હવે આ જ રીતે મિક્સચરમાંથી બધા બોલ રેડી કરી લઈશું. તો બધા બોલ બનીને રેડી થઈ ગયા છે. અહીં આપણે મોદક માટે વ્હાઇટ, ડાર્ક અને મિલ્ક ત્રણેય ચોકલેટનો યુઝ કરીશું. હવે મેં અહીં 100 ગ્રામ ડાર્ક ચોકલેટ અને 100 ગ્રામ મિલ્ક ચોકલેટ લીધી છે. અહીં બંને ચોકલેટને ઇવનલી ચોપ કરી લેવાની છે, જેથી મેલ્ટ કરતી વખતે તે સરખી રીતે મેલ્ટ થાય. ત્યારબાદ મેં અહીં 100 ગ્રામ વ્હાઇટ ચોકલેટ લીધી છે, તેને પણ આ રીતે ચોપ કરી લીધી છે. અહીં મેં વ્હાઇટ ચોકલેટને માઇક્રોવેવમાં 30 સેકન્ડ કરીને 1 મિનિટ માટે મેલ્ટ કરી છે. ત્યારબાદ મિલ્ક અને ડાર્ક ચોકલેટને પણ મેં 30 સેકન્ડ કરીને 1 મિનિટ માટે મેલ્ટ કરી લીધી છે. અહીં તમે ચોકલેટને ડબલ બોઇલરની મદદથી પણ મેલ્ટ કરી શકો છો. હવે મેં અહીં મોદક માટે આ રીતનું સિલિકોનનું મોલ્ડ લીધું છે, જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે. હવે તેમાં અડધે સુધી વ્હાઇટ ચોકલેટને ફિલ કરી લઈશું. આ જ રીતે બધામાં વ્હાઇટ ચોકલેટ અડધે સુધી ફિલ કરી લેવાની છે. હવે અહીં મોલ્ડને 1 થી 2 વાર ટેપ કરી લઈશું, જેથી તેમાં રહેલા એર બબલ્સ નીકળી જાય. હવે અહીં દરેક શેલમાં આપણે જે ફિલિંગ માટેના બોલ રેડી કર્યા છે તેને મૂકી દઈશું. હવે તેને ફરીથી એકવાર ટેપ કરી લેવાનું છે. હવે અહીં દરેક શેલમાં ઉપરથી ડાર્ક ચોકલેટ પોર કરી દઈશું. હવે તેને 1 થી 2 વાર ટેપ કરી લેવાનું છે. ત્યારબાદ તેને 15 થી 20 મિનિટ માટે ફ્રીઝમાં સેટ થવા મૂકી દઈશું. હવે 15 થી 20 મિનિટ પછી ચાલો મોદકને અનમોલ્ડ કરી લઈએ. અહીં ચોકલેટ મોદક બરાબર સેટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ ઇઝીલી અનમોલ્ડ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, મોદક બનીને રેડી છે. તમે જોઈ શકો છો કે કેટલા સરસ લાગી રહ્યા છે. ફ્રેન્ડ્સ, ઘરે આ ચોકલેટ મોદક જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે રેસીપી કેવી બને છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એન્ડ પ્રેસ બેલ આઇકન ફોર ઓલ ધ નોટિફિકેશન. ફરી મળીએ એક નવી રેસીપી સાથે. ટિલ ધેન, ટેક કેર એન્ડ હેપી કુકિંગ.